मित्रों आपणे आ लेक्चरमां गाणितीय अनुमानना सिद्धांतना दाखला छे एनी प्रेक्टिस जोईए छीए, तमने उपयोगी थशे। सौथी पहेला फरीथी एकवार पुनरावर्तन करी लो, गाणितीय अनुमाननो सिद्धांत छे शुं कहे छे? कोई एक विधान, एने आपणे नाम आपशुं पी ऑफ एन। विधान छे ने एन बराबर वन माटे, એટલે કે p ઓફ વન સાબિત કરો, n બરાબર k માટે સ્વીકારો, અને જ્યારે p ઓફ k સાચું હોય ત્યારે, જો p ઓફ k પ્લસ વન સાચું હોય, એટલે કે જ્યારે જ્યારે p ઓફ k સાચું હોય ત્યારે p ઓફ k પ્લસ વન સાચું હોય, તો ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક n બિલોંગ્સ ટુ n માટે સાચું હોય। તો ગાણિતિક અનુમાનનો સિદ્ધાંત, તો આપણે જોઈએ એક એક્ઝામ્પલ। ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી નીચેના વિધાન સાબિત કરો। પહેલું ઉદાહરણ છે, આપણે જોઈએ વન પ્લસ વન અપોન વન પ્લસ ટુ વન અપન વન અપન આની કિંમત આપણે ટુ એન અપન એન પ્લસ વન। સૌથી પહેલાં ઉકેલ મેળવતા પહેલાં રકમ છે ધ્યાનથી સમજી લઈએ સોલ્યુશન। જો ડાબી બાજુ પહેલું પદ એટલે વન, હવે ડાબી બાજુ બીજું પદ છે, તો એકના છેદમાં પ્રથમ બે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો છે, ખાસ ધ્યાન રાખજો, રકમ સમજો। ત્રીજું પદ છે તો એકના છેદમાં વન પ્લસ ટુ પ્લસ થ્રી, એટલે પ્રથમ ત્રણ પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો છે। વ્યાપક રીતે એનમું પદ છે તો એકના છેદમાં પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો છે, એટલે ભવિષ્યમાં આપણે જો કેમું પદ લખીએ તો એકના છેદમાં પ્રથમ કે પ્રાકૃતિક સંખ્યા, એટલે કે વન અપોન વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ કે આવે, અને જો તમે કે પ્લસ વનમું પદ લખશો તો એકના છેદમાં પ્રથમ કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યા છે એનો સરવાળો, એટલે વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ કે, અને છેલ્લું પદ કે પ્લસ વન આવશે। આની માટે જે પરિણામનો આપણે ઉપયોગ કરવાનો છે, એક પરિણામ અગાઉ જે આપણે ચર્ચા કરેલી છે, સિગ્મા એન પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન બાય ટુ ઇન્ટુ એન પ્લસ વન,
પરિણામ તમે જાતે પણ ગાણિતી અનુમાનના સિદ્ધાંતથી સાબિત કરી શકો છો. પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો એન બાય ટુ ઇન્ટુ એન પ્લસ વન થાય, જે આપણે અગાઉ જોયેલું છે, તો આ પરિણામનો ઉપયોગ આપણે કરવાનો છે. તો સૌથી પહેલાં ધારો કે વિધાન છે એને નામ આપી દઈએ. ધારો કે પી ઓફ એન, જ્યાં વન પ્લસ વન અપોન વન પ્લસ ટુ પ્લસ વન અપોન વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ વન અપોન વન પ્લસ ટુ પ્લસ થ્રી અપ ટુ એન ઇક્વલ ટુ ટુ એન અપોન એન પ્લસ વન. તો રકમ છે એને વિધાન આપણે નામ આપી દીધું પી ઓફ એન. તો પરિણામ એન બરાબર વન માટે, એટલે કે પી ઓફ વન સાબિત કરવાનું છે. પી ઓફ વન સાબિત કરવા માટે એન ઇક્વલ ટુ વન ડાબી બાજુ આપણે જોઈએ, તો એન ઇક્વલ ટુ વન માટે ડાબી બાજુ LHS એટલે પહેલું પદ વન, RHS જમણી બાજુ જે એન છે ત્યાં વન મૂકીએ, ટુ ઇન્ટુ આ ગુણાકારમાં છે વન, એન છે ત્યાં વન લીધો વન, આનું સાદરૂપ જુઓ બે ગુણ્યા એક ટુ, ટુ ઇન્ટુ વન ટુ, વન પ્લસ વન ટુ, ટુ બાય ટુ વન, બંનેની કિંમત સમાન તમે જોઈ શકો છો. તેથી LHS ઇક્વલ ટુ RHS અને તેથી પી ઓફ વન સત્ય છે. આપણે જાણીએ છીએ પી ઓફ કે સાબિત નથી કરવાનું, પી ઓફ કે સ્વીકારવાનું છે. જ્યારે પી ઓફ કે સાચું હોય ત્યારે ક્રમિક પદ એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પી ઓફ કે પ્લસ વન સાચું હોવું જોઈએ. તો ધારો કે પી ઓફ કે સત્ય છે, તેથી પી ઓફ કે, જ્યાં પી ઓફ કેની મદદ વગર પી ઓફ કે પ્લસ વન સાબિત થઈ શકશે નહીં. તો હવે પ્રથમ કે પદોનો સરવાળો આવશે વન પ્લસ વન અપન વન પ્લસ ટુ વન અપન અપ ટુ પ્રથમ કેમાં પદમાં પ્રથમ કે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો જમણી બાજુ એન છે ત્યાં કે કે પ્લસ વન. ધારો કે પી ઓફ કે સત્ય છે, આને આપણે પરિણામ નંબર એક કહી દઈએ. અને આપણે પરિણામ નંબર એ કહી દઈએ. પી ઓફ કે વગર પી ઓફ કે પ્લસ વન સાબિત થઈ શકશે નહીં. હવે આપણે પરિણામ એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે સાબિત કરીએ. તો એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે LHS ડાબી બાજુ હવે ડાબી બાજુ ખાસ ધ્યાન રાખજો. પહેલાં કે પદ આવશે
વત્તા વધારાનું કે પ્લસ વનમું પદ આવશે, એટલે પહેલાં કે પદ છે એ આવશે અને વધારાનું કે પ્લસ વનમું પદ. એટલે જો પ્રથમ કે પદ લખીએ, વન પ્લસ અપ ટુ કે પદ આવશે, કેમાં પદમાં છેદમાં પ્રથમ કે પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. હવે કે પ્લસ વનમું પદ છે જુઓ, એકના છેદમાં વન પ્લસ ટુ પ્લસ કે, અને આ કે પ્લસ વનમું પદ છે એટલે વધારાનું છેદમાં કે પ્લસ વનમું પદ છે એટલે છેદમાં પ્રથમ કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો આવશે. હવે ઇક્વલ ટુ RHS માટે ધ્યાનથી જુઓ, જમણી બાજુ જે સાબિત કરવાનું છે આ 2N ઇક્વલ ટુ RHS ક્યારે કહી શકીએ, તો પહેલી સમજૂતી જોઈ લ્યો, RHS છે જમણી બાજુ એ શું છે, તો કે 2N અપોન N પ્લસ 1 છે. તો ઇક્વલ ટુ RHS ક્યારે લખી શકાય, તો જમણી બાજુ એનની જગ્યાએ આપણને શું મળવું જોઈએ, આનું સાદરૂપ કે પ્લસ વન. એટલે તમે જુઓ કે જમણી બાજુ RHS એનની જગ્યાએ આપણને કે પ્લસ વન, એટલે ટુ ઇન્ટુ કે પ્લસ વન એન છે, ત્યાં તમે અવલોકન કરો કે પ્લસ વન પ્લસ વન, અથવા આનું સાદરૂપ આમ પણ લખી શકાય ટુ કે પ્લસ ટુ અને કે પ્લસ ટુ. આ વસ્તુ આપણને મળવી જોઈએ, આનું સાદરૂપ, ડાબી બાજુનું સાદરૂપ જમણી બાજુ જ્યાં જ્યાં એન છે ત્યાં કે પ્લસ વન લખવાથી જે કિંમત મળે છે એ સાદરૂપ આપણને મળવું જોઈએ. તો હવે પ્રથમ કે પદનો સરવાળો, તો પરિણામ એનો આપણે ઉપયોગ કરીએ, તો આનું મૂલ્ય છે તમે જુઓ, ટુ કે અપન કે પ્લસ વન. હવે ખાસ ધ્યાન રાખજો, છેદમાં આ જે છે એ શું છે, પ્રથમ કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો. પ્રથમ કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો, તો મારી પાસે સૂત્ર છે સિગ્મા એન એન બાય ટુ ઇન્ટુ એન પ્લસ વન. પણ આ પ્રથમ એન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો છે, એટલે આ સૂત્રમાં આપણે કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો જોઈતો હોય તો એન ઇક્વલ ટુ મારે શું લેવું પડે, કે પ્લસ વન. એટલે આ સૂત્રમાં એન ઇક્વલ ટુ કે પ્લસ વન લઉં તો જે કિંમત મળશે એ તમે જુઓ, આ સરવાળાની કિંમત આ સૂત્ર મુજબ એનની જગ્યાએ કે પ્લસ વન, કે પ્લસ વનના છેદમાં ટુ, એનની જગ્યાએ કે પ્લસ વન, કે પ્લસ વન પ્લસ વન. એટલે આ સૂત્રનો આપણે ઉપયોગ કર્યો છે, એમાં આપણે એનની જગ્યાએ શું મૂકેલું છે, કે પ્લસ વન, કેમ કે આપણે પ્રથમ કે પ્લસ વન પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો આપણે જોઈએ છીએ. હવે આનું સાદરૂપ જમણી બાજુ આપણી પાસે છે, એમાં એનની જગ્યાએ આપણને શું મળવું જોઈએ, કે પ્લસ વન. તો અહીંયા હું કારણ આપું, આ જે કિંમત મૂકી છે આપણે શેના આધારે કિંમત મૂકી છે, પરિણામ એ, એટલે અહીંયા કૌંસમાં આપણે કારણ આપીએ પરિણામ એ પરથી. અહીંયા પરિણામ એનો ઉપયોગ થયો છે, અહીંયા સિગ્મા એનના સૂત્રનો ઉપયોગ થયો છે.
હવે આનું સાદરૂપ જોઈએ તો વન અપોન કે પ્લસ વન સામાન્ય લઈએ, બંનેના છેદમાં તમે જોઈ શકો છો કે પ્લસ વન છે આપણે સામાન્ય લીધું, તો અહીંથી શું રહેશે ટુ કે, અહીંથી અંશમાં જે છે ટુ કે. હવે ખાસ ધ્યાન રાખો, આ જે છે એ છેદનો છેદ છે અંશમાં આવશે, એટલે અંશમાં ટુ અને છેદમાં આનું સાદરૂપ છે એ જુઓ કે પ્લસ ટુ. માત્ર આપણે બંને પદોમાંથી આપણે માત્ર એકના છેદમાં કે પ્લસ વન સામાન્ય લીધેલો છે, તમે જાતે સાદરૂપ આપી શકો છો. હવે અંશમાંથી આપણે ટુ સામાન્ય લઈએ, કે પ્લસ વન કૌંસમાં શું રહેશે કે પ્લસ વન અપન કે પ્લસ ટુ, કૌંસમાંથી આપણે બે સામાન્ય લીધા. તો હવે લસા લઈએ અને સાદરૂપ આપીએ, ટુ અપન કે પ્લસ વન, આ લસા લેશું એટલે કે ગુણ્યા કે, કે સ્ક્વેર પ્લસ ટુ કે પ્લસ વન છેદમાં કે પ્લસ ટુ. માત્ર આપણે કે પ્લસ ટુ છે એ લસા લીધો. હવે આનું સાદરૂપ છે એ જુઓ, ટુ ઇન્ટુ અંશ છે એ પૂર્ણ વર્ગ થઈ ગયો, કોનો કે પ્લસ વનનો વર્ગ છેદમાં કે પ્લસ વન. આને આપણે વિશિષ્ટ રીતે લખીએ, કે પ્લસ ટુ છે ને કે પ્લસ વન આની જરૂર નથી, એક કાઉન્સ કેન્સલ થશે, તો ઇક્વલ ટુ ટુ ઇન્ટુ કે પ્લસ વન છેદમાં કે પ્લસ વન પ્લસ વન. તો મિત્રો જોઈ શકો છો જે આપણી પાસે જમણી બાજુ હતું RHS, જે આપણી પાસે હતું ટુ એન અપોન એન પ્લસ વન, એમાં તમે અવલોકન કરો એનની જગ્યાએ આપણી પાસે શું છે કે પ્લસ વન. તમે જોઈ શકો છો એન છે ત્યાં કે પ્લસ વન, એટલે આપણે કહી શકીએ, આ તમે અવલોકન કરો એટલે ઇક્વલ ટુ શું થશે RHS. તો હવે અર્થઘટન કરીએ આનું, તેથી પી ઓફ કે પ્લસ વન સત્ય છે, એટલે આપણે પરિણામ એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પરિણામ સાબિત કર્યું. ફરીથી અર્થઘટન, તેથી પી ઓફ કે ઇમ્પ્લાઇઝ પી ઓફ કે પ્લસ વન, અને તેથી ગાણિતીય અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક એન બિલોંગ્સ ટુ એન સેટ ઓફ નેચરલ નંબર પ્રાકૃતિક સંખ્યાના ગણ માટે સાચું છે. તો સાવ સરળ છે, ગાણિતીય અનુમાનના સિદ્ધાંતથી પરિણામ સાબિત કરીએ ત્યારે વિધાન છે ને નામ આપી દો પી ઓફ એન, એન બરાબર વન માટે પી ઓફ વન સાબિત કરો, એન બરાબર કે માટે પી ઓફ કે સ્વીકારો, અને જ્યારે પી ઓફ કે સાચું હોય ત્યારે ક્રમિક એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પી ઓફ કે પ્લસ વન છે એ સાબિત કરો.
तो गाणितीय अनुमानना सिद्धांतथी आपेल विधान प्रत्येक स्मॉल एन बिलोंग्स टू कैपिटल एन प्राकृतिक संख्याना गण माटे साचू छे तेम कही शकाय। हवे पछीनो एक एक्जाम्पल छे, जो एक्जाम्पल टू, बीजो एक्जाम्पल छे जो साबित करो के जो आ वन इंटू टू इंटू थ्री छे, आ 1.2.3 नथी, एक गुण्या बे गुण्या त्रण छे, एटले पहेलू पद 1 × 2 × 3, बीजू पद 2 × 3 × 4 અને એનમું પદ n × n+1 × n+2, આની કિંમત n × n+1 × n+2 × n+3 upon 4, આ પરિણામ આપણે સાબિત કરવું છે। રકમ ફરીથી આપણે વાંચીએ છીએ, 1 × 2 × 3 + 2 × 3 × 4 + n + 1 × n+1 × n+2 = n × n+1 × n+2 × n+3 / 4 પરિણામ સાબિત કરું છું। તો ઉકેલ છે જોઈએ, સોલ્યુશન પરિણામ છે ને વિધાન નામ આપી દઈએ। ધારો કે પી ઓફ એન, જ્યાં 1 × 2 × 3 + 2 × 3 × 4 and so on up to n × n+1 × n+2 = n + 1 n+2 n+3 / 4 વિધાન છે ને આપણે નામ આપી દીધું, ધારો કે પી ઓફ એન। તો આ પરિણામ છે સાબિત કરીએ, તો n = 1 માટે LHS ડાબી બાજુ, તો 1 × 2 × 3, એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ, ગુણાકાર કેટલો થશે 3 × 2 = 6 × 1 એટલે 6। હવે RHS, તો જમણી બાજુ n = 1 એટલે ડાબી બાજુ n = 1 એટલે પહેલું પદ, જ્યારે જમણી બાજુ n = 1 છે એટલે આપણે જ્યાં n છે ત્યાં શું લેવાનું છે, 1। ડાબી બાજુ હું n = 2 લઉં તો પહેલાં બે પદોનો સરવાળો આવે, જ્યારે જમણી બાજુ n = 2 લો ત્યારે તમારે સીધું n = 2 મૂકવાનું આવે, આ ખાસ ધ્યાન રાખજો। તો RHS n = 1 માટે, તો n છે ત્યાં 1 મૂકીએ, 1 1 + 1 1 + 2 1 + 3, આપણે n છે ત્યાં શું લીધો છે, 1, એટલે 1 × 1 + 1 × 1 + 2 × 1 + 3 / 4, તો આનું સાદું 3 ને 1 = 4, આ કેન્સલ થશે, એટલે 1 × 1 + 1 = 2, 1 + 2 = 3,
वन इंटू टू इंटू थ्री सादरूप शू थे गुणाकार छ अने तेथी एल एच एस इक्वल टू आर एच एस अने तेथी पी ऑफ वन सत्य छे। तो हवे धारो के परिणाम एन बराबर के माटे सत्य छे, एटले के पी ऑफ के सत्य छे। पी ऑफ के आपणे स्वीकारवानुं छे અને ક્રમિક એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે સાબિત કરવાનું છે, એટલે પી ઓફ કે સ્વીકારેલું છે એટલે તેથી પી ઓફ કે જ્યાં વન ઇન્ટુ ટુ ઇન્ટુ થ્રી, ટુ ઇન્ટુ થ્રી ઇન્ટુ ફોર અપ ટુ કે ઇન્ટુ के प्लस वन इंटू के प्लस टू इक्वल टू एन छे त्यां आपणे के लीधुं, एटले आ के मुं पद जमणी बाजू एन छे त्यां के लियो, के के प्लस वन के प्लस टू के प्लस थ्री अपॉन फोर आने परिणाम नंबर ए कही दियो। आनी वगर आपणे परिणाम छे पी ऑफ के प्लस वन साबित नहीं करी शकीए, एटले आने आपणे परिणाम नंबर ए कहीए छीए। हवे एन इक्वल टू के प्लस वन माटे साबित करिए, तो एन इक्वल टू के प्लस वन माटे एल एच एस डाबी बाजू, तो पहला के पदों तो आवशे ज, तो ध्यान थी जोजो, पहलू पद वन इंटू टू इंटू थ्री, टू इंटू थ्री इंटू फोर अने केमू पद के इंटू के प्लस वन इंटू के प्लस टू। हवे આ જે છે એ કેમું પદ છે, તો આપણે કે પ્લસ વનમું પદ લખીએ ત્યારે વ્યાપક પદ જે છે એમાં એનની જગ્યાએ કે પ્લસ વન લખવાથી આપણને કે પ્લસ વનમું પદ મળશે, એટલે એન છે ત્યાં આપણે શું લખીએ છીએ કે પ્લસ વન। આ વ્યાપક પદમાં કે લખો તો કેમું પદ મળે, આપણે કે પ્લસ વનમું પદ, આ વ્યાપક પદ છે ધ્યાન રાખો। આમાં એન બરાબર વન લેશો તો પહેલું પદ મળશે, તમે ચકાસણી કરી શકશો, એન બરાબર ટુ લેશો તો બીજું પદ મળશે। તો મારે કે પ્લસ વનમું પદ જોઈએ છીએ, એટલે એનની જગ્યાએ હું કે પ્લસ વન લઉં તો કે પ્લસ વન અહીંયા કે પ્લસ વન એન છે ત્યાં મેં કે પ્લસ વન લીધું, એન છે ત્યાં હું કે પ્લસ વન લઉં છું, એટલે કે પ્લસ વનમું પદ મળી ગયું। તો વ્યાપક પદમાં એનની જગ્યાએ કે પ્લસ વન લીધું, એટલે કે પ્લસ વનમું પદ આપણને મળી ગયું। હવે ઇક્વલ ટુ આર એચ એસ, તો ઇક્વલ ટુ આર એચ એસ ક્યારે લખી શકાશે, તો આનું સાદુરૂપ જમણી બાજુ જ્યાં એન છે ત્યાં આપણને શું મળવું જોઈએ, તો કે પ્લસ વન મળવું જોઈએ। એટલે જ્યાં જ્યાં અહીંયા એન છે ત્યાં આપણને, આપણે આનું સાદરૂપ એનની જગ્યાએ કે પ્લસ વન આપણને કિંમત મળવી જોઈએ, એટલે આનું સાદરૂપ કે પ્લસ વન, અહીંયા કે પ્લસ વન પ્લસ વન એટલે કે પ્લસ ટુ,
એટલે આ ડાબી બાજુ જે કાંઈ છે એનું સાદરૂપ આપણે કેટલું બતાવવું પડે? તો જમણી બાજુ જ્યાં એન છે ત્યાં કે પ્લસ વન, એટલે કે પ્લસ વન, કે પ્લસ વન પ્લસ વન એટલે કે પ્લસ ટુ, કે પ્લસ વન પ્લસ ટુ એટલે કે પ્લસ થ્રી, અને એનની જગ્યાએ કે પ્લસ વન પ્લસ થ્રી એટલે કે પ્લસ ફોર છેદમાં ફોર, એટલે આટલું સાદરૂપ આપણે બતાવી શકીએ. તો આપણે લખી શકશું કે ઇક્વલ ટુ આર એચ એસ. એટલે હવે આપણે ડાબી બાજુનું સાદરૂપ આટલું આપણે બતાવવું પડશે. જમણી બાજુ જ્યાં એન છે ત્યાં આપણને કે પ્લસ વન મળવું જોઈએ. તો પરિણામ એમાંથી આપણે પ્રથમ કે પદોનો સરવાળો જે છે એ પરિણામ એકમાંથી કિંમત મૂકી દઈએ તો પરિણામ એ છે એ જુઓ કે કે પ્લસ વન, કે પ્લસ ટુ, કે પ્લસ થ્રી અપોન ફોર. પ્રથમ જે કે પદો છે, બરાબર, પ્રથમ કે પદો જે છે એના સરવાળાની કિંમત આપણે પરિણામ એમાંથી કિંમત મૂકી દીધી, કે ઇન્ટુ કે પ્લસ વન ઇન્ટુ કે પ્લસ ટુ ઇન્ટુ કે પ્લસ થ્રી બાય ફોર. આ પરિણામ એક. પછીનું આ કે પ્લસ વનનું પદ છે એ એમને મૂકીએ છીએ, એટલે કે પ્લસ વન આનું સાદરૂપ છે જોઈ લ્યો, કે પ્લસ ટુ આનું સાદરૂપ છે જોઈ લ્યો, કે પ્લસ થ્રી. માત્ર કૌંસ ખોલી અને સાદરૂપ આપ્યું છે, આ ત્રણ કૌંસનો ગુણાકાર એ અહીંયા આપણે લખેલો છે. હવે આનું સાદરૂપ જમણી બાજુ આટલું બતાવવાનું છે. સાવ શાંતિથી સાદરૂપ આપો, તમે સહેલાઈથી જોઈ શકશો કઈ રીતે એનું સાદરૂપ મળે છે. તો અંશમાંથી આપણે કે પ્લસ વન, કે પ્લસ ટુ અને કે પ્લસ થ્રી આપણે સામાન્ય લઈએ બંને પદમાંથી, એટલે કે પ્લસ વન, કે પ્લસ ટુ, કે પ્લસ થ્રી સામાન્ય લઈએ તો કૌંસમાં આપણને શું મળશે? તો કે બાય ફોર પ્લસ વન. અહીંથી સહગુણક છે તમે જોઈ શકો છો, કે બાય ફોર, અને અહીંયા કે પ્લસ વન, કે પ્લસ ટુ ઇન્ટુ કે પ્લસ થ્રી સામાન્ય લેશું એટલે વન. હવે આનું સાદરૂપ આપણે જોઈએ તો ચાર લસા લઈએ, એટલે કે પ્લસ વન, કે પ્લસ ટુ, કે પ્લસ થ્રી, કે પ્લસ ફોર અપોન ફોર. તો હવે તમે જોઈ શકો છો જે આપણે સાબિત કરવાનું હતું, કે પ્લસ વન ઇન્ટુ કે પ્લસ ટુ ઇન્ટુ કે પ્લસ થ્રી ઇન્ટુ કે પ્લસ ફોર બાય ફોર, એટલે જમણી બાજુ જ્યાં એન છે ત્યાં આપણને કે પ્લસ વન મળે છે, એટલે આપણે કહી શકીએ ઇક્વલ ટુ આર એચ એસ. એટલે ઇક્વલ ટુ આર એચ એસ એટલે પરિણામ એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે સત્ય છે. તેથી પી ઓફ કે પ્લસ વન સત્ય છે. એટલે જ્યારે જ્યારે પી ઓફ કે સાચું હોય, એટલે કે પી ઓફ કે ઇમ્પ્લાઇઝ પી ઓફ કે પ્લસ વન, એટલે તેથી પરિણામ ગાણિતિક અનુમાનના સિદ્ધાંતથી
प्रत्येक आ निशानी दरेक अथवा प्रत्येक स्मॉल एन बिलोंग्स टू कैपिटल एन सेट ऑफ नेचुरल नंबर प्राकृतिक संख्या गण माटे सत्य छे। परिणाम तमे जोई सको छो, एटले ज्यारे ज्यारे पी ऑफ के साचु होय त्यारे त्यारे पी ऑफ के प्लस वन साचु छे। एक हजी नानो एक्जाम्पल्स छे ई जोईए, तमने सहेलाईथी ख्याल आवे। दरेकमां आज प्रकारना दाखला होय ई जरूरी नथी, एक नानो परिणाम छे जुओ। एक दाखलो छी जोईए, वन आप गणितीय अनुमानना सिद्धांतथी साबित करो वन आप प्लस वन बाय फोर प्लस वन बाय एट अप टू वन अपॉन 2 रेस टू एन 1 माइनस 1 अपॉन 2 रेस टू एन। तो आ परिणाम छे आपणे साबित करवानुं छे। 1 आप प्लस 1 बाय 4 प्लस 1 बाय 8 अप टू 1 अपॉन 2 रेस टू एन इक्वल टू 1 माइनस 1 अपॉन 2 रेस टू एन। तो राबेता मुजब વિધાન છે એને આપણે સૌથી પહેલાં નામ આપી દઈએ પી ઓફ એન। તો ઉકેલ છે જોઈએ, સોલ્યુશન ધારો કે વિધાન છે એને નામ આપી દઈએ પી ઓફ એન, જ્યાં વન અપોન ટુ પ્લસ વન અપોન ફોર પ્લસ વન અપોન એટ અપ ટુ વન અપોન ટુ રેસ ટુ એન વન માઇનસ વન અપોન ટુ રેસ ટુ એન। તો આને આપણે વિધાન છે એ નામ આપી દીધું પી ઓફ એન। તો પરિણામ એન ઇક્વલ ટુ વન માટે સાબિત કરવાનું છે। તો એન બરાબર વન માટે એન બરાબર વન માટે LHS ડાબી બાજુ તો એન બરાબર વન ડાબી બાજુ એટલે પહેલું પદ ધ્યાન રાખો એન ઇક્વલ ટુ વન, તો પહેલું પદ વન અપોન ટુ। જમણી બાજુ જોઈએ RHS, તો જમણી બાજુ આપણે જ્યાં એન છે ત્યાં શું લેવું પડશે વન, તો RHS શું થશે વન માઇનસ વન અપોન ટુ, એન છે શું લીધો વન એટલે બેની એક ઘાત છે શું થશે વન માઇનસ વન આપ, તો આનું સાદરૂપ વન માઇનસ વન આપ વન આપ। તો તમે જોઈ શકો છો LHS અને RHS બંને સમાન છે, તેથી LHS ઇક્વલ ટુ RHS અને તેથી પી ઓફ વન સત્ય છે। એટલે આપણે પરિણામ એન બરાબર વન માટે સાબિત કર્યું, એન બરાબર કે માટે આપણે પરિણામ સ્વીકારવાનું છે। એટલે હવે આપણે સ્વીકારી લઈએ, ધારો કે પી ઓફ કે સત્ય
છે. આનું આ પરિણામ આગળ શ્રેણી શ્રેઢીમાં પણ તમારે સાબિતી છે તમે આપી શકશો. આ સમગુણોત્તર શ્રેઢી છે, ભવિષ્યમાં આનો ઉપયોગ તમારે આવશે, એની સાબિતી પણ તમે અન્ય રીતે આપી શકશો. તો ધારો કે પી ઓફ કે સત્ય છે, એટલે આપણે પરિણામ એન બરાબર કે માટે સ્વીકારેલું છે, તેથી વન અપોન ટુ પ્લસ વન અપોન ફોર અપ ટુ, આ વ્યાપક પદ છે એનમું પદ, આપણે કેમું પદ લખવું છે એટલે એનની જગ્યાએ કે લખ્યો, વન અપોન ટુ રેસ ટુ કે, વન માઇનસ વન અપોન ટુ રેસ ટુ કે. અને આપણે જાણીએ છીએ પી ઓફ કેની મદદ વગર પી ઓફ કે પ્લસ વન સાબિત નહીં થઈ શકે, એટલે આને આપણે પરિણામ એ કહી દઈએ. જ્યારે જ્યારે પી ઓફ કે સત્ય હોય ત્યારે ક્રમિક એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે પરિણામ સાચું હોવું જોઈએ. તો એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે LHS, તો હવે એન ઇક્વલ ટુ કે પ્લસ વન માટે ડાબી બાજુ LHS, તો પહેલાં કે પદો તો આવશે જ, વન આપ, વન બાય ફોર, વન બાય ફોર, પ્લસ વન બાય એટ અપ ટુ કેમું પદ આવશે. હવે કે પ્લસ વનમાં પદ માટે આપણે વ્યાપક પદમાં એનની જગ્યાએ શું લેવાનું, કે પ્લસ વન, એટલે વધારાનું કે પ્લસ વનમું પદ વન અપોન ટુ રેસ ટુ કે પ્લસ વન. એટલે આ પહેલાં કે પદો આવ્યા અને આ વત્તા વધારાનું કે પ્લસ વનમું પદ, એટલે આ જે છે પ્રથમ કે પદ અને આ વધારાનું કે પ્લસ વનમું પદ. આનું સાદરૂપ આપણે RHS ક્લેમ કરવો હોય, દાવો કરવો હોય કે આની કિંમત RHS જેટલી છે, તો જ્યાં જમણી બાજુ જે છે એમાં એનની જગ્યાએ આપણે સાદરૂપ કેટલું બતાવવું પડે, તો કે એનની જગ્યાએ કે પ્લસ વન, એટલે આપણે આનું મૂલ્ય વન માઇનસ વન અપોન ટુ રેસ ટુ કે પ્લસ વન. આનું સાદરૂપ જો જમણી બાજુ જ્યાં એન છે ત્યાં કે પ્લસ વન, આટલું સાદરૂપ આપણે બતાવવાનું છે. તો હવે આનું સાદરૂપ આપીએ. આ પહેલાં કે પદો લખેલા છે અને આ કે પ્લસ વનમું પદ. તો પી ઓફ કેના ઉપયોગ વગર પી ઓફ કે પ્લસ વન સાબિત નથી થવાનું, એટલે આપણે પરિણામ પ્રથમ કે પદોનો સરવાળો પરિણામ એમાંથી કિંમત મૂકી દઈએ. તો પરિણામ એ પરથી આની કિંમત વન માઇનસ વન અપોન ટુ રેસ ટુ કે પ્લસ વન અપોન ટુ રેસ ટુ કે પ્લસ વન. અહીંયા કારણ આપીએ પરિણામ એ. તો માત્ર આપણે આ સરવાળાનું મૂલ્ય પરિણામ એમાંથી આપણે આની કિંમત આટલી મૂકી. હવે સાદરૂપ છે, ખાસ ધ્યાનથી સમજી લેજો. આ પદ હું એમને એમ રાખું છું, વન માઇનસ વન અપોન ટુ રેસ ટુ કે. હવે આ પદ હું કઈ રીતે લખું છું ધ્યાનથી જુઓ, વત્તા વન અપોન ટુ રેસ ટુ કે ગુણ્યા ટુ. જો આનું સાદરૂપ આપણે આટલું બતાવવાનું છે, આ ધ્યાનમાં રાખજો. તો એની માટે આપણે આ પદ ઘાતાંકના નિયમથી આધાર સરખો, તો ઘાતનો સરવાળો
સરવાળો એટલે છેદમાં 2^2k+1 છે, એને 2^2k × 2 લખીએ છીએ. હજી સમજવામાં સરળતા રહે એટલા માટે એક પદ વધારે સાદરૂપ આપું છું. 2^2k આ વત્તા છે અને હું આ રીતે લખું છું. ધ્યાનથી જોજો, વત્તા છે ને આપણે કઈ રીતે લખીએ છીએ જેથી કરીને તમને સમજવામાં સરળતા રહે. તો ઓછા 1/2^2 એટલે તમે જોઈ શકો છો ઓછે ઓછા શું થશે, વત્તા. એટલે હવે આપણે સાદરૂપમાં જો આ ઓછે ઓછા શું થઈ જશે, વત્તા. હવે આપણે 1 − 1/2^2 સામાન્ય લઈએ તો કૌંસમાં શું રહેશે એ જુઓ. અહીંથી 100 × 1 આપણે બંને પદમાંથી −1/2^2 સામાન્ય લીધું છે તો અહીંયા હવે શું બાકી રહેશે એ તમે જુઓ. તો 1/1/2 સામાન્ય રહેશે. જો બંને પદ છે એમાંથી આપણે માત્ર ઓછા સામાન્ય લીધા અને બંને પદમાંથી આપણે 1/2^2 સામાન્ય લીધા છે. સાદરૂપ તમે જાતે સહેલાઈથી આપી શકશો. હવે ફરીથી સાદરૂપ જુઓ. 1 − 1/2^2 એક ઓછા અડધો 1 − 1/2 એટલે શું રહેશે, 1/2. છેદમાં જુઓ આધાર સરખો, ઘાતનો સરવાળો આ ગુણાકારમાં છે એટલે 1 − 2^2 k+1 છેદમાં ગુણાકાર છે. આ જે છે એ છેદ જોઈ લો, 1/2^2 k × 2 આધાર સરખો, ઘાતનો સરવાળો એટલે ભૂલ ન થાય આ પદ એમને 1/2^1 − 1/2 ગુણાકારમાં 1/2. તો હવે તમે જોઈ શકો છો જે જમણી બાજુ આપણે સાબિત કરવાની હતી એ મળી ગઈ. ઇક્વલ ટુ RHS તેથી P(k+1) સત્ય છે તેથી P(k) ઇમ્પ્લાઇઝ P(k+1) અને તેથી ગાણિતી અનુમાનના સિદ્ધાંતથી પરિણામ પ્રત્યેક N∈N અને વંચાય N∈ માઓ N સેટ ઓફ નેચરલ નંબર પ્રાકૃતિક સંખ્યાના ગણ માટે સત્ય છે.